મોસમની સાથે કેમ તમે બદલાયા, આંસુના રસ્તે આજ મેં હુલા વરસાવ્યા। તારા માટે મારા પોતાના ઠકરાવ્યા, તોય મારી જિંદગીમાં તમે ના રે આવ્યા। દિલ કેમ રડે તું એના માટે, બહુ ખોટું કરી ગઈ મારી સાથે। દિલ કેમ રડે તું એના માટે, તું સમજી જા ના તારા એ થવાના, ગનું રાખ્યું એ એમનું ના એ સમજવાના। બોલીશું બાગડીએ શું કરીએ એના ભડવાના। સવાલ મારો આજે આજ કેમ મને અંધારામાં રાખે। પેલા મારામાં જીવ હતો તારો, પેલા મારામાં જીવ હતો તારો, તો કેમ તે મને રે રડાયો રડાયો, ઈરાદો ના તારો સમજાયો। તારા મનમાં એ વાત ના સમજાણી, જ્યારે આવે તું ખબર એકલે જે રે અમારી। તારી વાત જોતા જશે મારે આ દિવાળી, તારી વાત જોતા જશે મારે। રાહ જોઈ રહ્યો તારી તું ના રે દેખાણી, થાય એક રે વિચાર છુએ નહીં આવવા। સાલ મુબારક નવા વર્ષે નવો પ્રેમ મળ તમને, તને મારા આ દિલથી આજે કહું છું હેપી દિવાળી। તારી વાત જોતા જઈ મારે આ દિવાળી। તમારા નોમના હતા દીવાના, આહુડા લાવી દીધા મારી રે ઓખમાં। નાહીએ હેત રાખ્યો મને હાવ પાડી નાખ્યો, નાહીએ હેત રાખ્યો મને હાવ પાડી નાખ્યો। હતી દિલની મારા રાણી જાહે પાર કે હવે પરણી, હતી દિલની મારા રાણી જાહે પાર કે હવે પરણી।